આજે આપણે બનાવશું મગની દાળમાંથી હેલ્ધી ઢોસાની રેસીપી। આ રીતે ઢોસા બનાવશો તો ઢોસા એકદમ ક્રિસ્પી બનશે અને આ ઢોસા નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવશે। તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ। ઢોસા બનાવવા માટે આપણે અડધી વાટકી જેટલી મગની દાળને પલાળીને રાખી દીધી હતી। તો મગની દાળ છે તે અડધી કલાકમાં સારી રીતે પલળી ગઈ છે અને મેં તેને પાણીથી સારી રીતે ધોઈ લીધી છે અને તેમાંથી પાણી પણ કાઢી લીધું છે અને તેટલા જ પ્રમાણમાં આપણે રવો લીધો છે। તો હવે આપણે મિક્સરનું જાર લેશું અને બંને વસ્તુને તેમાં નાખી દેશું। જ્યારે આપણે ઢોસા બનાવવા હોય ત્યારે મગની દાળને આપણે અડધી કલાક પહેલાં પલાળી દેવાની, જેથી કરી દાળ છે તે સારી રીતે પલળી જાય। હવે આપણે અડધો આદુનો ટુકડો લીધો છે અને એક મિરચામાંથી આપણે 4 ટુકડા કરી લીધા છે, તો તેને પણ તેની સાથે નાખી દઈએ। સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ। અડધી ચમચી ભરીને ખાંડ નાખી દઈએ। ખાંડ નાખવાથી ઢોસાનો કલર છે એકદમ સરસ આવે છે અને તે બધા જ ટેસ્ટને બેલેન્સ પણ કરે છે। હવે તેમાં 1 ગ્લાસ પાણી નાખી દઈએ। હવે તેનું ઢાંકણ બંધ કરી અને બધી વસ્તુને સારી રીતે પીસી લઈએ। અત્યારે આપણે થોડું પાણી નાખવાનું, જરૂર પડશે તો આપણે ફરીવાર પણ પાણી તેમાં નાખી શકશું। બધી વસ્તુને આપણે સારી રીતે પીસી લીધી છે। હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈએ। તો બેટરને તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે। હવે તેમાંથી આપણે ઢોસા બનાવીશું। ઢોસા બનાવવા માટે આપણે નોનસ્ટિક તવો લીધો છે અને તવાને આપણે ગેસ પર રાખી દીધો છે। તો તવો પણ સારી રીતે ગરમ થઈ ગયો છે। હવે તેમાં થોડુંક આ રીતે પાણી નાખી દેવાનું અને પછી તેને કપડાથી લૂછી લેવાનું। હવે આપણે ગેસને ધીમો કરી દેશું અને તેમાં આપણે 1 ચમચી ભરીને બેટરને નાખી દેશું અને પછી આ રીતે ફેલાવી દેવાનું છે। આ રીતે આપણે એને પતલું પતલું ફેલાવી દેશું। તો તમે જોઈ શકો છો કે એકદમ ગોળ ગોળ ઢોસો બનીને રેડી થઈ ગયો છે। તો આ રીતે ઢોસો છે એ ઉપરથી ડ્રાય થઈ ગયો છે। હવે તેની કિનારી ઉપર અને ઉપર થોડુંક તેલ નાખી દઈએ। આ રીતે થોડુંક તેલ નાખી દેવાનું। હવે આપણે ઢોસાને મીડિયમ ફ્લેમ પર ચડવા દઈએ, જેથી એ ક્રિસ્પી બને। ઢોસાને પાકતા 1.5 મિનિટ જેવો સમય થયો છે અને તેની ઉપર આ રીતે કલર પણ ચેન્જ થઈ ગયો છે, કેમ કે ઢોસો છે એકદમ ક્રિસ્પી બની ગયો છે। તો ઢોસાને આપણે ફોલ્ડ કરી લઈએ। આ રીતે તમે જોઈ શકો છો કે ઢોસો આપણો એકદમ ક્રિસ્પી બન્યો છે। તેને આપણે કાઢી લઈએ। આવી જ રીતે હું તમને બીજો ઢોસો કરીને પણ બતાવું। તો પહેલાં તો આપણે તવાની ઉપર આ રીતે પાણી નાખી દેવાનું છે અને તેને કપડાથી લૂછી લેવાનું છે। ગેસને આપણે ધીમો રાખવાનો અને ચમચી ભરીને બેટરને તેમાં નાખી દઈએ અને સારી રીતે ફેલાવી દઈએ। આ રીતે એને આપણે આ રીતે પતલું પતલું ફેલાવવાનું છે। તો આ રીતે આપણે બીજા ઢોસાને પણ બનાવી લીધો છે। હવે તેને પણ આપણે સડવા દઈશું અને ઉપરથી આપણે થોડુંક તેલ નાખી દઈશું। તો આ રીતે ઉપરથી તેલ નાખવાનું, જેથી કરી ઢોસો છે એકદમ ક્રિસ્પી બને અને અંદર સુધી પાકી જાય। તો આપણો ઢોસો છે એ ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયો છે। આ ઢોસાને આપણે થોડોક મસાલાવાળો બનાવવો છે, તો તેમાં થોડુંક મરચું નાખી દઈએ। આ રીતે થોડાક તેની માથે ટમેટાના ટુકડા નાખી દઈએ। આ રીતે તમે બનાવી અને બાળકોને આપો તો બાળકો છે તે ખુશી ખુશી ખાઈ લેશે અને આ મગની દાળના ઢોસા છે તો તે હેલ્ધી પણ છે। હવે તેની ઉપર થોડીક ડુંગળી નાખી દઈએ અને ઉપરથી થોડાક લીલા ધાણા છાંટી દઈએ। તો આ આપણો મસાલાવાળો ઢોસો બનીને તૈયાર છે। આવી રીતે આપણે બાળકોને દઈએ તો બાળકો ખુશી ખુશી ખાઈ લેશે અને સાથે સાથે આ ઢોસો હેલ્ધી પણ છે, કેમ કે આપણે તેને મગની દાળમાંથી બનાવ્યો છે અને આપણે મગની દાળ બનાવીને બાળકોને ખવડાવીએ છીએ તો બાળકો ખાતા નથી, પણ આ રીતે જો તેને ઢોસા બનાવીને ખવડાવશું તો તે આરામથી ખાઈ લેશે। તો હવે આને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પાકવા દેશું। તો આ રીતે બીજી વાર પણ આપણે ઢોસાને સડવા દીધો છે અને ક્રિસ્પી બનાવી લીધો છે। તો હવે આપણે ગેસને ધીમો કરી દઈએ અને ઢોસાને આપણે કાઢી લઈએ। તો આ રીતે પહેલાં એને ફોલ્ડ કરી દેવાનો। તમે જોઈ શકો છો કે ઢોસો આપણો એકદમ ક્રિસ્પી બન્યો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। તો તેને પણ આપણે કાઢી લઈએ। હવે આપણે આ જ રીતે બધા ઢોસા બનાવીને રેડી કરી લઈએ।
આ રીતે મેં બધા ઢોસા બનાવીને રેડી કરી લીધા છે. તો તમને મારી ઢોસાની રેસીપી સારી લાગી હોય તો લાઇક કરી કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. તો મળીએ એક નવી અને હેલ્ધી રેસીપીની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.